नमस्कार मित्रों, भाविकनु बाल अभ्यारण्य नामनी मारी आ यूट्यूब चैनल में आप सर्वेनु हार्दिक स्वागत है। मित्रों, आप धोरण छ अने धोरण सात पहला अने बीजा प्रकरण घना मोस्ट इम्पोर्टंट प्रश्नों जोया था। हवे आप धोरण आठ में पहला पाठना मोस्ट इम्पोर्टंट प्रश्नों जोवाना छे। हूँ आपने थोड़ो पाठ समझावीश पहला, अने पाठ ने समझाव्या पछी आपणे ए पाठना जे इम्पोर्टंट क्वेश्चन्स जे छे ए आपणे जोवाना छीए। हवे मित्रों जुओ, मात्र ने मात्र एकम कसोटी माटे ज आ वीडियो उपयोगी थई पड़शे एवुं विचारी, अने घणी वखत आपणे एवुं विचारीए कि भाई हवे आ पहेलो पाठ तो क्यां पूछावानो छे, एवुं विचारवानी बिलकुल जरूर नथी। सामाजिक विज्ञान एक एवो विषय छे के ज्यारे तमारे कोई बारनी एक्जाम आपवी पड़शे त्यारे एमां सौथी पहेला तमने कोई व्यक्ति हशे तो एवुं रिफर करशे कि सौथी पहेला पांच थी आठनुं सामाजिक विज्ञान वाँची जाओ, એટલે કે પાંચમા ધોરણથી લઈ અને બારમા ધોરણ સુધીનો હિસ્ટ્રી વાંચી જાઓ, બરાબર? અને એના માટે પણ તમને આ બહુ બેઝિક નોલેજ છે એ ઉપયોગી થઈ પડશે, અને એ સિવાય પણ તમારે પ્રથમ પરીક્ષા માટે પણ ઉપયોગી છે। આજે આપણે ધોરણ આઠમાં પહેલો પાઠ છે કે ભારતમાં યુરોપીય પ્રજાનું આગમન, એના માટેની ચર્ચા આપણે આજે કરવાના છીએ। તો મિત્રો, ભારત દેશ જ્યારે આઝાદ નહોતો થયો અને એના પહેલાં लगभग 1498 ना पहला घना वर्षों पहला नी बात छे, ए वक्त भारत देश आजना जेमज देश अने विदेशों साथे व्यापार करतो। एमाय जे यूरोपीय देशों जे छे ए यूरोपीय देशों साथे ना व्यापारी संबंधों भारत देश ना खूबज सारा, अने ए समय भारत देश माथी रेशमी कापड़, सूतराउ कापड़, मलमल, तेजाना, मरी मसाला जेवा देशों जेवा जेवी वस्तुओं आ देश माथी एटले के भारत देश थी यूरोपीय बजार में वेचाती। एवं कहवाय छे के यूरोपीय देशों में भारतना मरी मसाला, तेजाना, मलमल जेवी जे वस्तुओ थी ए वस्तुओं की खूब मांग रहती। एना साथे साथे भारत देश आ वस्तुओनो व्यापार एटले के निकास, एक टाइप ऑफ निकास कहीए आपणे, ए निकास करी करी अने घणो समृद्ध बन्यो हतो। यूरोपीय देशों जे हता एमणे भारत देश साथे व्यापार कर्या वगर एटले के आ वस्तुओ पोताना देशमां लई गया वगर चाले एवुं ज न हतुं। समय गयो अने 15मी सदीमां एक एवो समय आयो के जमीन मार्गे जे आ व्यापार थतो हतो ए जमीन मार्गे थतो व्यापार बंध थई गयो। कोई कारणोसर जयरे जमीन मार्गे व्यापार बंद थाय आपने खबर है कि जयरे कोई मार्ग पर व्यापार बंद थाय तो ए मार्ग एले त्या सुधी पहुँचवा माटे आपणे बीजो मार्ग शोधवो पड़े। तो यूरोपीय प्रजा जे हती, यूरोपियन प्रजा हती, एने भारत देश माथी आ वस्तुओ वगर चाले एवुं नहोतुं, तो एने शुं कर्युं, नवो जल मार्ग शोधवानुं नक्की कर्युं। हवे नवो जल मार्ग शोधवा माटे घणा बधा लोकोए प्रयत्न कर्यो, परंतु एमां बे व्यक्तिओने सफलता मळी। पहेलो व्यक्ति हतो वास्को द गामा। हवे वास्को द गामाए भारत आववानो जळमार्ग शोध्यो, एज रीते भारत आववानो जळमार्ग शोधवा माटे इटलीनो वतनी क्रिस्टोफर कोलंबस पण भारत आववा माटे जळमार्ग शोधवा माटे निकळ्यो, पण भूलथी એ અમેરિકા પહોંચી ગયો, એટલે એણે ભારતની જગ્યાએ અમેરિકા ખંડ એ વખતે શોધી નાખ્યો। એટલે કે જો તમને એવું પૂછાય કે ભાઈ અમેરિકાની શોધ કોણે કરી, એટલે અમેરિકા પહોંચવાના જળમાર્ગની શોધ કોણે કરી, તો એમાં આવશે ક્રિસ્ટોફર કોલંબસ। એણે 1492માં ભારત આવવા એ નીકળેલો, પોતાનું વહાણ લઈ અને નવા જળમાર્ગની શોધમાં ઈસવીસન 1492માં એ ભારત આવવા માટે નીકળ્યો। પણ ભારતમાં આવી એટલે કે ભારત આવવાના જળમાર્ગ શોધવાના સ્થાને એ ક્યાં પહોંચી ગયો, એ કોલંબસ સોરી એ પહોંચી ગયો અમેરિકા। અને અમેરિકાના ટાપુ જે પ્રદેશો હતા એના કિનારે પહોંચ્યો, એને એમ જ હતું કે ભાઈ મેં તો ભારત દેશ જ શોધ્યો છે, પણ પછી ખબર પડી કે ભાઈ આ તો અમેરિકા ખંડ છે। હવે જ્યાં સુધી એ જીવ્યો ત્યાં સુધી એમ જ માનતો રહ્યો કે ભાઈ મેં ભારતની શોધ કરી છે। આજે પણ અમેરિકાના જે મૂળ વતનીઓ છે એ અમેરિકાના મૂળ વતનીઓ રેડ ઇન્ડિયન નામે ઓળખાય છે, અને તેના કિનારાના જે ટાપુઓ છે એ વેસ્ટ ઇન્ડિઝના નામે ઓળખાય છે। હવે ભારત આવવાનો જળમાર્ગ પોર્ટુગલના વતની વાસ્કો દ ગામાએ ઈસવીસન 1498માં શોધ્યું। તેનું જહાજ 22 મે 1498માં
कालिकट बंदरे आव्यु अने कालिकटना राजा जामोरीने सौथी पहला पोर्टुगीजो ने भारत देश में वेपार करवानी छूट आपी। हवे वेपार करवानी जे छूट पोर्टुगीजो ने आपी अने ए बधुं शुं थयुं अने केवी केवी परिस्थितिनुं निर्माण थयुं ए आपणे पाछळथी जोईशुं। પણ અત્યારે આપણા માટે મહત્વનો પ્રશ્ન એ છે કે ભાઈ ભારત આવવાના નવા જળમાર્ગની શોધ કોણે કરી? તો ભારત આવવાના નવા જળમાર્ગની શોધ વાસ્કો દ ગામા કરી। 22 મે 1498 રોજ એ પોતાનું જહાજ લઈ અને કાલિકટ બંદરે પહોંચ્યો અને જામોરિન રાજાએ ત્યાંના કાલિકટના જામોરિન નામના રાજાએ આ વાસ્કો દ ગામાને એટલે કે પોર્ટુગીઝોને વેપાર કરવા માટેની છૂટ આપી। 100 વર્ષની અંદર એટલે કે જ્યારે પોર્ટુગીઝો ભારત દેશમાં આવ્યા એના પછીના 100 વર્ષોની અંદર તો એમણે દીવ, દમણ, ગોવા, કાલિકટ અને મેંગલોર જેવા પ્રદેશો અને મુંબઈના જે બેટ વિસ્તારના પ્રદેશો હતા એ વિસ્તારના પ્રદેશોમાં પણ પોર્ટુગીઝોએ પોતાની સત્તા જમાવી દીધી। 17મી સદીની શરૂઆતમાં હવે તમે જુઓ કે કોઈ પણ વ્યક્તિ હોય ને એ જ્યારે વેપાર કરતો હોય તો એને કેવું હોય કે ભાઈ હું જે વેપાર કરું છું એ મારા બિઝનેસમાં થોડો વધારો થાય તો સારું, મારો વેપાર વધે તો સારું। તો એણે આ પોર્ટુગીઝોએ પણ જ્યારે આ બધા પ્રદેશો જીત્યા પછી 17મી સદીમાં એટલે કે 17મી સદીની જ્યારે શરૂઆત થઈ ત્યારે 17મી સદીની શરૂઆતમાં પોર્ટુગીઝોએ બંગાળમાં વેપાર કરવાની શરૂઆત કરી, એટલે કે બંગાળમાં જે વેપાર તો એ કરતા હતા પણ એને વધારવાની શરૂઆત કરી। એ વખતે બંગાળના સુબાએ પોર્ટુગીઝોની પ્રવૃત્તિઓ સામે મુઘલ બાદશાહ શાહજહાને ફરિયાદ કરી। કેમ? કારણ કે પોર્ટુગીઝોએ બંગાળના જે વિસ્તારોમાં એમણે વેપાર કરવાની સત્તા હતી ત્યાં એમણે વેપાર વધારવાની શરૂઆત કરી હતી। હવે એ વખતે એવું હતું કે ભાઈ જ્યારે પણ તમારે તમારો વેપાર વધારવો હોય તો તમારે ત્યાંના શાહજહાંની ત્યાંના રાજાની મંજૂરી લેવી પડે। પોર્ટુગીઝો આ કર્યું નહીં, એમણે એમનો વેપાર વધારે રાખ્યો। કારણ જ્યારે એમણે પોતાના વેપારની શરૂઆત જ્યારે કરી ત્યારે બંગાળનો જે સુબો હતો એણે શું કર્યું, શાહજહાંને ફરિયાદ કરી એટલે શાહજહાંએ એવું ફરમાન કર્યું કે ભાઈ આ પોર્ટુગીઝોની જે ગેરકાનૂની કોઠીઓ છે એને તોડી પાડવામાં આવે, એમના વાહનો સળગાવી દેવામાં આવ્યા। આમ બંગાળમાંથી પોર્ટુગીઝ સત્તાનો અંત આવ્યો। હવે આ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે કે ભાઈ બંગાળમાંથી પોર્ટુગીઝ સત્તાનો અંત કેવી રીતે આવ્યો? જુઓ મિત્રો, આપણે છે ને મુદ્દાને સમજતા જઈએ છીએ સાથે સાથે પ્રશ્નોની પણ ચર્ચા કરતા જઈએ છીએ, બરાબર? એટલે તમારે, હું હવે પાછળથી પ્રશ્નોની ચર્ચા નથી કરવાનું, આપણે આ ટોપિકમાં લેતા જ જઈએ છીએ, એટલે તમે ખાસ ધ્યાન આપજો કે ભાઈ બંગાળમાંથી પોર્ટુગીઝ સત્તાનો અંત કેવી રીતે આવ્યો। તો 15મી સદીની શરૂઆતમાં પોર્ટુગીઝોએ બંગાળમાં પોતાનો વેપાર વધારવાની શરૂઆત કરી। અહીંયા જો અહીંયા મારી ડિસ્પ્લે ઉપર તમને જવાબો દેખાતા જ હશે કે ભાઈ 15મી સદીની શરૂઆતમાં પોર્ટુગીઝોએ પોતાની સત્તા વધારવાનો પ્રયાસ કર્યો। એ સમય દરમિયાન બંગાળના સુબાએ પોર્ટુગીઝોના વિરોધમાં અથવા તો પોર્ટુગીઝોના સામે મુઘલ બાદશાહને ફરિયાદ કરી। મુઘલ બાદશાહના ફરમાનથી પોર્ટુગીઝોની જે કોઠીઓ હતી એ તોડી પાડવામાં આવી અને એમના જહાજો સળગાવી દેવામાં આવ્યા, જેના કારણે બંગાળમાંથી પોર્ટુગીઝ સત્તાનો અંત આવ્યો। હવે મિત્રો, તમને એવું થતું હશે જે વિદ્યાર્થી મિત્રો સાંભળે છે એમને કે ભાઈ કોઠીઓ એટલે શું? ઘણી વખત આવો પ્રશ્ન આપણા મનમાં થાય કે સાહેબ આ કોઠીઓ સળગાવી મારી અથવા કોઠીઓ તોડી પાડી એટલે શું? તો કોઠીઓ એટલે ગોદામ, અત્યારે આપણે જે ગોડાઉન કહીએ છીએ ને એ ગોડાઉન, એને કોઠીઓ કહેવામાં આવે છે। તો એ કોઠીઓ તોડી પાડી અને એટલે બંગાળમાંથી એમની સત્તાનો અંત આવી ગયો। બંગાળમાં એમને વેપાર કરવાની કોઈ છૂટ મળી નહીં, એમને ત્યાંથી ભગાડી મૂકવામાં આવ્યા। પણ દીવ, દમણ અને ગોવામાં એ વખતે પોર્ટુગીઝો વેપાર કરતા હતા એટલે બસ એ દીવ, દમણ અને ગોવાની અંદર એમની સત્તા ત્યાં સુધી કાયમ રહી। હવે એ પણ પ્રશ્ન પૂછાય કે ભાઈ પોર્ટુગીઝોનું બંગાળમાં જ્યારે એમના વેપારી સત્તાનો અંત આવ્યો તો પોર્ટુગીઝોની વેપારી સત્તા અથવા તો પોર્ટુગીઝો ભારત દેશ આઝાદ થયો ને
એના પછી એટલે કે ભારત દેશ આઝાદ થયો ત્યાં સુધી પોર્ટુગીઝો તો ભારત દેશમાં હતા. દીવ, દમણ અને ગોવાની અંદર તો પોર્ટુગીઝોએ ત્યાં સુધી શાસન કર્યું કે જ્યાં એટલે ત્યાં સુધી ભારત દેશની અંદર પોર્ટુગીઝો શાસન કરતા જ હતા. એટલે શાસન કરતા દેટ મીન્સ કે વેપાર કરતા હતા, બરાબર. અને દીવ અને દમણ અને ગોવાની અંદર એમણે વેપાર કરવાનું ચાલુ રાખ્યું. એટલે તમને આ પણ પ્રશ્ન પૂછાય કે ભાઈ પોર્ટુગીઝોએ છેલ્લે સુધી ક્યાં વેપાર કર્યો ભારત દેશમાં? તો દીવ, દમણ અને ગોવા એ તમારે યાદ રાખવાની જરૂર છે. એના પછી હવે જો સ્ટેપ બાય સ્ટેપ તમે જુઓ ને તો તમને ખબર પડશે કે જો 1498માં સૌથી પહેલા પોર્ટુગીઝો આવ્યા. 1498માં વાસ્કો દ ગામાએ નવા જળમાર્ગની શોધ કરી. 15મી સદીમાં બંગાળામાંથી પોર્ટુગીઝો જતા રહ્યા અને પછી આવી 16મી સદી. તો 16મી સદીની શરૂઆતમાં, સોરી, 16મી સદીના અંત ભાગમાં હોલેન્ડના ડચ લોકો ભારતમાં આવે. મિત્રો, ઘણી વેપારી પ્રજા ભારત દેશમાં વેપાર કરવા માટે આવી, ઘણી બધી વેપારી પ્રજા. પણ આ પ્રજા એક એવી પ્રજા છે, દાખલા તરીકે જે પોર્ટુગીઝો છે, હોલેન્ડના ડચ છે, ઇંગ્લેન્ડના અંગ્રેજો છે, આ બધી એવી પ્રજા છે કે જેમણે ઘણા સમય સુધી ભારત દેશમાં શાસન કર્યું અને એટલે એમનું નામ વખણાય છે. દાખલા તરીકે ભારત દેશમાં ઘણા બધા રાજાઓ થઈ ગયા, પણ આપણે મહારાણા પ્રતાપને જ યાદ કરીએ છીએ, એના જેવું છે. એટલે 16મી સદીના અંત ભાગમાં હોલેન્ડના ડચ લોકો વેપાર કરવા માટે ભારત આવ્યા. હવે હોલેન્ડના ડચ લોકોએ ક્યાં ક્યાં વેપાર પોતાની કોઠીઓ સ્થાપી? તો હોલેન્ડના ડચ લોકોએ પુલિકટ, ચેન્નઈ અને આગ્રામાં વેપારી મથકો સ્થાપ્યા. આ હોલેન્ડની વાત છે. જો 16મી સદીમાં કોણ ભારતમાં આવ્યું? તો ભાઈ 16મી સદીના અંત ભાગમાં ભારત દેશમાં હોલેન્ડથી ડચ લોકો આવ્યા. હવે જો હોલેન્ડથી ડચ લોકો આવ્યા, એમ પૂછાય ઘણી વખત, એમ પૂછાય નેધરલેન્ડ, એ વખતે હોલેન્ડ જે છે એ આજનું નેધરલેન્ડ, તો નેધરલેન્ડ પણ સાચું, બરાબર. ઘણી વખત ઓપ્શનમાં એવું લખ્યું હોય કે ભાઈ ડચ લોકો ક્યાંના વતની હતા અને હોલેન્ડે લખ્યું હોય, અથવા તો હોલેન્ડ જગ્યાએ નેધરલેન્ડ લખ્યું હોય, જ્યારે આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ હોલેન્ડને નેધરલેન્ડ પણ કહેવામાં આવે. તો ભારતમાં આવે તેમણે પુલિકટ, પછી ચેન્નઈ અને આગ્રામાં કોઠીઓ સ્થાપી. આ દરમિયાન ભારત દેશમાં અંગ્રેજી પ્રજા એટલે અંગ્રેજોનું આગમન થયું અને ડચ લોકો હતા અને અંગ્રેજોનું આગમન થયું. હવે તમે જુઓ કે જ્યારે પણ કોઈ બે વેપારી હોય અને એ એક સરખો વેપાર કરતા હોય ત્યારે એને એવું થાય કે ભાઈ મારે હું એકલો જ વેપાર કરું તો સારું, અને અંગ્રેજો તો હતા એવા, એમણે શું કર્યું કે ભાઈ ભારત દેશમાં પોતાની સત્તા ટકાવી રાખવા માટે અને પોતે વેપાર કરવા માટે ડચ લોકો જે છે એમના સામેની સ્પર્ધામાં ડચ લોકો ટકી શક્યા નહીં, અને છેવટે નેધરલેન્ડના એટલે કે હોલેન્ડના ડચ લોકોને ભારત દેશ છોડી અને જવું પડ્યું. હવે ભારત દેશમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ અને અંગ્રેજોનું આગમન થયું. હવે અંગ્રેજોએ ભારત દેશમાં શું કર્યું, કેવી રીતે એમણે પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો, એ બધા તમામ પ્રકારના જે પ્રશ્નોના જે જવાબ છે એ આપણે આવતા વિડીયોમાં જોઈશું. પણ એની સાથે સાથે મેં તમને કહ્યું તો એ પ્રમાણે અહીંયા પહેલાં જે બે ત્રણ પ્રશ્નો છે એની સાથે સાથે આપણે ખાલી માત્ર પ્રશ્નો ઇફર કરી દઈએ છીએ ફટાફટ જવાબો સાથે. આપણે જે ટોપિક શીખ્યા એમાંથી ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે કે પ્રાચીન સમયથી યુરોપના દેશોમાં ભારતની કઈ કઈ ચીજવસ્તુઓની માંગ રહેતી. તો પ્રાચીન સમયથી યુરોપના દેશોમાં રેશમી કાપડ, સુતરાઉ કાપડ, મલમલ, મરી મસાલા જે તેમજ તેજાના જેવી વસ્તુઓની માંગ રહેતી હતી. ભારત આવવાનો નવો જળમાર્ગ કોણે શોધ્યો હતો? તો ભારત આવવાનો નવો જળમાર્ગ વાસ્કો દી ગામાએ શોધ્યો હતો. ડચ લોકો ક્યાંના રહેવાસી હતા? તો ડચ લોકો નેધરલેન્ડ અથવા તો હોલેન્ડના રહેવાસી હતા. ડચ લોકો કોની સ્પર્ધામાં ટકી ન શક્યા? ડચ લોકો અંગ્રેજોની સ્પર્ધામાં ટકી ન શક્યા. ભારતમાં સૌ પ્રથમ અને સૌથી છેલ્લે કઈ યુરોપીય પ્રજા આવી? તો ભારતમાં સૌથી પહેલા પોર્ટુગીઝો આવ્યા અને છેલ્લે ફ્રેન્ચો આવ્યા. એટલે આપણને ખબર છે કે ભાઈ પોર્ટુગીઝોએ ભારત આવવાનો સૌથી પહેલા જળમાર્ગ શોધ્યો એટલે સૌથી પહેલા એ જ આવ્યા, બરાબર. એટલે સૌથી પહેલા પોર્ટુગીઝો આવ્યા અને એના પછી ફ્રેન્ચો આવ્યા. ભારતમાં પહેલું અંગ્રેજ વહાણ ક્યારે અને કયા બંદરે આવ્યું? આ પ્રશ્નની ચર્ચા આપણે અત્યારે નથી કરતા, પણ તોય આપણે અંગ્રેજોની જ્યારે વાત કરી છે ત્યારે આપણે કરી દઈએ કે ભાઈ ભારતમાં પહેલું અંગ્રેજ વહાણ ઈસવીસન 1608માં સુરત બંદરે આવ્યું.
वास्को दी गामानू जहाज कया दिवसे कालिकट बंदरे पहुंच्यू? तो 22 मे 1498 ना रोज वास्को दी गामानू जे बंदर जहाज हतू ए कालिकट बंदरे पहुंच्यू अने जे राजाए एनु स्वागत कर्यो हतो, तो जे राजाए एने वेपार करवानी छूट आपी एनु नाम हतू जामोरिंद राजा। कया मुगल बादशाहे अंग्रेजों ने बंगाल मां वेपार करवानी छूट आपी? तो शाहजहाँए अंग्रेजों ने वेपार करवानी छूट आपी। हवे मित्रों आपणे आपणो जे आ टॉपिक छे ए टॉपिक आपणे अत्यारे अहींया रहेवा दईए छीए। आ पहेला पाठनो पहेलो पोर्शन हतो। भाग बे मां आपणे अंग्रेजो भारत देशमां आव्या अने एमनी विविध નીતિઓના કારણે ભારત દેશમાં શું દશા થઈ એ વિશેની આપણે ચર્ચા કરીશું। મિત્રો મારા જે વિડીયો તમે જુઓ એને અંત સુધી જોજો, નિહાળજો, કે જેના કારણે તમને એમાં શું છે શીખવા મળશે। અને મિત્રો તમારે યાદ રાખવાનું કે તમે આજથી લઈ અને જીપીએસસી કે યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરશો ત્યાં સુધી આ અંગ્રેજ અને ઇતિહાસ અને અંગ્રેજો તમારો પીછો છોડવાના નથી। એના કારણે અત્યારથી જ હિસ્ટ્રીનો પાયો મજબૂત રાખજો। હું જોઉં છું સામાજિક વિજ્ઞાનના જ્યારે વિડીયો હું મૂકું છું ત્યારે ઘણા બધા વ્યૂ ઓછા હોય છે, એનું કારણ એ પણ હોય છે ઘણાને કદાચ એમાં રસ ના હોય, પણ તમે લોકો ખૂબ રસથી આ વિડીયો જોજો। મેં જે આ પ્રશ્નો કર્યા એને નોટ કરજો, અહીંયા ડિસ્પ્લે ઉપર પણ તમને પ્રશ્નો અને એના જવાબો દેખાતા હશે અને નોટ ડાઉન કરજો। કોઈ પણ પ્રકારની તકલીફ પડે તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો। નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ જય